નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે। હું છું લવજી કશ્યા। પાલીતાણા પોલીસ વિભાગ દ્વારા કચરા નિકાલ સાથે કરવામાં આવ્યું વૃક્ષારોપણ। દિવસે દિવસે વધતા પ્લાસ્ટિક કચરા વગેરે સામે પાલીતાણા ગ્રામ્ય પોલીસ વિભાગ દ્વારા પ્રેરક કાર્ય થયું છે। પોલીસ તંત્ર દ્વારા પાલીતાણા આસપાસ શેત્રુંજી નદીના વિસ્તારમાં ડુંગર પર અને રોયશાળામાં કચરો એકત્ર કરવામાં આવ્યો। આ સાથે ગ્રામરક્ષક દળના સંકલન સાથે રોયશાળામાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં રોયશાળા તીર્થ દ્વારા પણ સહયોગ મળ્યો છે। સમાજ માટે સત્ય માટે સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો। અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો। આભાર। સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો। સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર।